नमस्ते मित्रों, तमाम पशुपालक भाइयों बहनों ने मारा नमस्कार। आज हूँ आपने अपनी बनास मेडिकल कॉलेज अने पालनपुर जनरल हॉस्पिटल विषे माहिती आपीश। मित्रों, 1973 अंदर गलवा काकानो अपनी सिविल हॉस्पिटल अंदर अकाले अवसान थयुं हतुं। अपनी बनास डेरीना अध्यस्थापक गलवा काका छे अने एमने जन्म शताब्दी निमित्ते 2016 अंदर एमने साची श्रद्धांजलि आपवा माटे बनास डेरीना चेरमेन शंकरभाई चौधरी साहेबे बनास डेरीना नियामक मंडल ने साथे राखीने एक संकल्प कर्यो, निर्णय लीधो कि गलवा काकाना जन्म शताब्दी वर्षे एमने साची श्रद्धांजलि आपवा माटे बनासकाठानी अंदर एक बनास मेडिकल कॉलेज नी स्थापना करवामां आवे अने एने संलग्न जे हॉस्पिटल होय एना थकी बनासवासीओने मेडिकल सुविधाओ एवी सारी पूरी पाडवामां आवे के जेथी करीने कोई बनासवासीनुं अकाळे अवसान ना थाय। ए हेतुथी अने गलबा काकाने साची श्रद्धांजलि आपवा माटे एक आ सारो संकल्प लीधो। एना पछी 2016 अंदर आपणा भारतना वडाप्रधान माननीय नरेन्द्रभाई मोदी साहेब डीसा अपना डेरीना एक प्रसंगनी अंदर उपस्थित था त्यारे एमने 2016 अंदर बनास कांठा ने एक बनास मेडिकल कॉलेज नी स्थापना माटेनी एमने घोषणा करेली। अने बनास मेडिकल कॉलेज आपणी 2018 अंदर 31 मेना दिवसे सरकारे आपणने भारत सरकारे मंजूरी आपी अने शुरुआत में 150 विद्यार्थीओने आपणने मंजूरी मळेली। एना पछी आपणी 2018 बनास मेडिकल कॉलेज स्टार्ट थई गई 150 विद्यार्थीओनी क्षमता थी अने मोरिया खाते सरकार श्रीए आपणने 22 एकर जमीन लीज उपर आपी अने एनी अंदर आ सुंदर मजानू आप जोई रह्या छो ए बनास मेडिकल कॉलेजनू एक संकुल सारू ऊभू थई गयो। मित्रों, अत्यारे 750 विद्यार्थीओ बनास मेडिकल कॉलेजनी अंदर अभ्यास करी रह्या छे अने पालनपुरनी जे जनरल हॉस्पिटल हती एने सरकारे एक टीचिंग हॉस्पिटल तरीके आपणने बनास मेडिकल कॉलेज ने 33 वर्ष माटे आपी अने त्यां आगळ आपणे एने टीचिंग हॉस्पिटल में रूपांतरित करी अने एनी अंदर अद्यतन सुविधाओ पण आपणे ऊभी करी छे। आप आ ग्राफनी अंदर जोई रह्या छो कि 2017 215 पथारीओनी सुविधा हती पालनपुर जनरल हॉस्पिटल में, 2018 345 एम करीने आपणे वधारो करता गया अने आजे 2021-22 अंदर आपणे 740 बेडनी सुविधा पालनपुर जनरल हॉस्पिटलनी अंदर करवामां आवी छे। ओपीडीनी संख्यामां आप आ ग्राफनी अंदर जोई रह्या छो કે જ્યારે 2018 અંદર આપણને જ્યારે આપી જનરલ હોસ્પિટલ ત્યારે ઓપીડી 227,849 હતી, 2019 અંદર 254,417 થઈ। મિત્રો, 2020 અને 2021 ઓપીડી ઓછી હતી કારણ કે એ વખતે કોવિડ-19 હતો અને એના કારણે જનરલ ઓપીડીમાં ઘટાડો થયો છે અને 2022 અંદર અત્યારે જૂન મહિના સુધીમાં 110,126 ઓપીડી થઈ છે, એટલે ઉત્તરોત્તર ઓપીડીની અંદર વધારો થતો રહ્યો છે। હોસ્પિટલની અંદર દાખલ દર્દીઓની સંખ્યાનો આ ગ્રાફ છે, એની અંદર આપ જોઈ શકો છો કે 2017 10,308 દર્દી હતા, 2018 20,162 દર્દીઓ ઇન્ડોર તરીકે હતા, એ વધતા છેલ્લે તમે 2022 અંદર જૂન મહિના સુધીમાં 1,10,941 દર્દીઓ ઇન્ડોર પેશન્ટ તરીકે આપણે ત્યાં દાખલ છે। એટલે સુવિધાઓમાં જેમ જેમ વધારો થાય છે એમ અંદરના દર્દી તરીકે પણ લોકોને ફેસિલિટી મળી રહે એટલે એમાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે। મિત્રો, આપણે બનાસ મેડિકલ કોલેજ સંલગ્ન જે જનરલ હોસ્પિટલ છે એમાં મેડિકલ ઇક્વિપમેન્ટ સારા ક્વોલિટીના અને અદ્યતન લાવવાનું અત્યારે ચાલુ છે। એક અત્યારે હમણાં ડિજિટલ એક્સરેની સાથે IITV અને ફ્યુરોસ્કોપીની સુવિધા, જે 800 MA એક્સરે મશીન આપણે અત્યારે ઇન્સ્ટોલ કર્યું છે, જે બનાસકાંઠાની અંદર કોઈની પાસે નથી, લગભગ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલો પાસે નથી, એ સુવિધા આપણે
બનાસ હોસ્પિટલની અંદર ઉપલબ્ધ કરી છે. અને એમાં એક્સરેની સંખ્યા જોઈએ દર્દીઓની તો 2017માં 22,305 હતી, 2018માં 24,482 હતી. એ કરતાં વધારો થયો અને 2022માં જૂન મહિના સુધીમાં 20,663નો આંકડો જે એક્સરેનો પહોંચ્યો છે. આમ આ વખતનું જે મશીન છે એની અંદર તમામ સુવિધાઓ આપેલી છે. એમાં કિડની, લીવર, ફેફસા એમાં કંઈ પણ ખામી હોય તો એની અંદરથી તરત જ એને ડિટેક્ટ થઈ જાય છે, એ પ્રમાણેનું આ એક્સરે મશીન છે. સોનોગ્રાફીની સંખ્યામાં પણ મિત્રો વધારો થયો છે. 2018ની અંદર 3,271 હતું, 2019માં 9,312 સોનોગ્રાફી થઈ હતી. 2020 અને 21માં કોરોનાના કારણે થોડી ઓછી હતી, પણ 2021માં બીજી જે કોરોનાની લહેર હતી એમાં સોનોગ્રાફી વધારે કરી હતી અને 10,734 દર્દીઓને સોનોગ્રાફી થઈ હતી. આ 2022ની અંદર જૂન મહિના સુધીમાં 7,294 સોનોગ્રાફી થઈ છે. સિટી સ્કેનની વાત કરીએ તો સિટી સ્કેનમાં પણ ઉતરો ઉતર વધારો થતો રહ્યો છે મિત્રો. 2017માં 1,884 સિટી સ્કેન થયા હતા, 2019ની અંદર 2,899, 2021ની અંદર 3,286 અને 2021માં 4,969 સિટી સ્કેન થયા હતા. કારણ કે કોવિડ એ વખતે પીક ટાઈમ ઉપર હતો અને એમાં સિટી સ્કેનની સંખ્યા વધારે હતી. 2022માં જૂન મહિના સુધીમાં 2,433 સિટી સ્કેન થયા છે. હોસ્પિટલની અંદર આપણી અદ્યતન લેબોરેટરીની સુવિધા પણ કરવામાં આવી છે. આ આપણે પિક્ચર એ લેબોરેટરીનું છે. લેબોરેટરીના ટેસ્ટની સંખ્યામાં પણ ઉતરો ઉતર વધારો થયો છે મિત્રો. 2018ની અંદર 3,06,647 લેબોરેટરીના આના ટેસ્ટ થયા હતા. 2019ની અંદર 5,41,023, 2020ની અંદર 4,28,445, 2021ની અંદર 4,44,662 અને 2022માં જૂન મહિના સુધીમાં 4,14,744 લેબોરેટરી ટેસ્ટ થયા છે. આપણા લેબની અંદર જનરલ હોસ્પિટલ પાલનપુરની અંદર તમામ ટેસ્ટ કરવામાં આવે છે. એની અંદર તમામ જે ઇક્વિપમેન્ટ હતા એ પણ વસાવી દેવામાં આવ્યા છે. એટલે તમામે આ હોસ્પિટલનો જે લેબ ટેસ્ટ કરવા માટેના લાભ પશુપાલકોએ લેવા માટે મારી આગ્રહભરી વિનંતી છે. મિત્રો, જ્યારે આપણે 2017માં અને પછી 2018માં જનરલ હોસ્પિટલ આપણને સરકારે આપી ત્યારે ત્યાં જે મેજર ઓપરેશન થિયેટરની સંખ્યા 2 હતી, એમાં આપણે ઓર વધારે મોટા ઓપરેશન થિયેટરની સંખ્યા વધારીને આપણે 11 કરવામાં આવી છે. અત્યારે આપણી પાસે 11 મેજર ઓપરેશનના ઓટી છે. ઓટીની સંખ્યા વધારી એટલે મેજર ઓપરેશનની સંખ્યામાં પણ વધારો થયો છે. જે 2017માં 1,207 મેજર સર્જરી થઈ હતી, 2018ની અંદર 443, 2019ની અંદર 1,541, 2020ની અંદર 1,479, 2021માં 2,577 સર્જરી થઈ મિત્રો. કારણ કે કોવિડની બીજી લહેર વખતે કોઈ પ્રાઇવેટ દવાખાનાની અંદર સર્જરી કરતા નહોતા અને એ વખતે વધુમાં વધુ ઘસારો આપણી જનરલ હોસ્પિટલમાં હતો એટલે એમાં વધારો થયો છે. અને 2022 જૂન સુધીમાં અત્યારે 1,588 મેજર ઓપરેશન થયા છે. આ પ્રમાણે ઓટીની સંખ્યા વધતા દર્દીઓ વધુમાં વધુ ત્યાં ઓપરેશન માટે સુવિધાનો લાભ લેતા હોય છે. માઇનર ઓટી જે છે એમાં પણ 2017માં 4,753 હતા, 2018માં 4,271, 2019ની અંદર 4,323, 2020ની અંદર 2,338 થયા. કારણ કે માઇનોર ઓટી એ ટાઈમે ઓછા દર્દી આવતા હતા. જ્યારે 2021માં 4,828 માઇનોર ઓટીનો પણ વધારો થયો છે. જે રીતે અહીંયા મેજર ઓટીની અંદર પીક છે 2,577, એ રીતે માઇનોર ઓટીનો પણ 4,828 ઓપરેશન થયા હતા. અને આ વખતે ચાલુ વર્ષે 2022 જૂન સુધીમાં 918 માઇનોર ઓટી થયા છે. મિત્રો, આપણી હોસ્પિટલની અંદર પ્રસૂતિ માટે પણ રૂમની અદ્યતન સુવિધા કરવામાં આવી છે.
જે નવજાત શિશુ જન્મે છે તો એના માટે જે એમને વોર્મર તરીકે રાખવામાં આવે છે, વોર્મરમાં નવજાત શિશુ જો કોઈ પ્રીમેચ્યોર એનું બોર્ન થયો હોય અથવા તો એનો વજન ઓછું હોય તો એને વોર્મરમાં પેટીમાં રાખવામાં આવે છે. જે પેટીની સંખ્યા પહેલાં 3 હતી, અત્યારે એ વધારીને 11 કરવામાં આવી છે. એના કારણે જે નવજાત શિશુનો જે મૃત્યુદર હતો એ એકદમ ઘટી ગયો છે. અત્યારે બાળકોને આ સુવિધાને કારણે એમનું મરણ ઓછું થાય છે. આ કિડની વિભાગ છે જ્યાં ડાયાલિસિસ વિભાગની સુવિધાઓ કરવામાં આવી છે. આ બાળકોને રસીકરણ કરવા માટે પણ અદ્યતન સુવિધા ઊભી કરવામાં આવી છે. ડેન્ટલ વિભાગ ખૂબ સુંદર રીતે એમાં બધા જ સારા ઇક્વિપમેન્ટ લાવી અને ડેન્ટલ વિભાગને પણ એક સુસજ્જ કરવામાં આવ્યો છે. બ્લડ કલેક્શન અને બ્લડ ટ્રાન્સફ્યુઝન, મિત્રો, આપણા જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાએ મેડિકલ કેમ્પો રાખી અને બ્લડ એકઠું કરવામાં આવે છે. 2019 અંદર 1219 બોટલ આપણે બ્લડ કલેક્શન કર્યું છે. 20 અંદર 1168, 2021 760, 2000 કારણ કે 21 અંદર કોરોના હતો એટલે આપણે બ્લડ કલેક્શન ઓછું કરી શક્યા હતા, અને 2022 જૂન સુધીમાં 849 બોટલ બ્લડ કલેક્શન કર્યું છે. સામે બ્લડ ટ્રાન્સફ્યુઝન જે લોહી આપવાનું છે દર્દીઓને, એ 19 અંદર 1117 બોટલો આપી હતી, 2020 1192 બોટલો આપી, 2021 અંદર 1089 બોટલો આપી, અને 2022 જૂન સુધીમાં 910 દર્દીઓને બોટલ આપવામાં આવી છે બ્લડની. બ્લડ ડોનેશન કેમ્પ અલગ અલગ જિલ્લાની અંદર, આપણા જિલ્લાની અંદર અલગ અલગ જગ્યાએ એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન સમયાંતરે કરવામાં આવતું હોય છે. 2019 27 કેમ્પ કરેલા, 2020 અંદર 23 કેમ્પ, 2021 અંદર 21 કેમ્પ, અને 2022 જૂન સુધીમાં અત્યારે આપણે 22 મેડિકલના બ્લડ ડોનેશનના કેમ્પ જિલ્લાની અંદર કરવામાં આવ્યા છે. હવે આ જે કોરોના સામેનો જંગ આપણી બનાસ મેડિકલ કોલેજ અને જે જનરલ હોસ્પિટલ પાલનપુરે કેવી રીતે આ જંગમાં આપણે જીત મેળવી છે એને લગતી આપને હું માહિતી આપું. મિત્રો, કોવિડ-19 પ્રથમ લહેર શરૂ થઈ ત્યારે આપણી પાસે 126 બેડની સુવિધા હતી અને 126 બેડને કોવિડ-19 હોસ્પિટલમાં રૂપાંતર કરી અને એ સુવિધા ઊભી કરવામાં આવેલી હતી. 2021 અંદર જ્યારે કોવિડ-19 બીજી લહેર શરૂ થવાની હતી અને ધીરે ધીરે આખા મતલબ સ્ટેટમાં દેશની અંદર શરૂ થતી હતી, ત્યારે આપણા બનાસ ડેરીના વિઝનરી ચેરમેન શંકરભી સાહેબ બનાસ મેડિકલ ત્યાં હોસ્પિટલની અંદર વિઝિટ લીધેલી હતી. અમારી બધાની મિટિંગ લીધી, એમણે આખો રાઉન્ડ પણ લીધો અને સુવિધાઓથી પોતે માહિતગાર થયા. એમણે ઘણું બધું અમને માર્ગદર્શન આપ્યું કે આ સમયે કોરોના છે એ પીક ઉપર જશે, આટલા આટલા આપણા સાધનોની જરૂર પડશે, તો એ પ્રમાણેનું એમને બ્રીફિંગ કર્યું અને અમને લોકોએ અમે એના સાથે સાથે એમને જે બ્રીફિંગ કર્યું એ પ્રમાણેની અમે તૈયારીઓ કરવા માટેની શરૂઆત કરેલી. મિત્રો, કોરોનાના વાયરસના દર્દીઓને દાખલ કરવા માટે 9 આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા ઊભી કરી હતી હોસ્પિટલની અંદર. કોરોના સંક્રમિત દર્દીઓ હતા એની સારવાર માટે આપણા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ છે એ આ પ્રમાણે પીપી કિટ પહેરીને સારવાર કરી રહ્યા છે. મિત્રો, જે સુવિધા કેવી રીતે વધારી કોરોનાની બીજી લહેર વખતે, કારણ કે એ વખતે બહુ જ એક ભયજનક પરિસ્થિતિ હતી. આપણી પાસે 2020 અંદર કોવિડની જ્યારે પ્રથમ લહેર આવી ત્યારે 30 બેડથી વધારીને 126 બેડની આપણે વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે 2021 બીજી લહેર આવી ત્યારે 126 બેડમાંથી વધારો કરીને 310 બેડ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે વધારી અને 190 બેડની વ્યવસ્થા બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે અહીંયા કરવામાં આવી હતી. ફક્ત 4 દિવસની અંદર મોરિયા મેડિકલ કોલેજની અંદર 119 પથારીઓની વ્યવસ્થા આપણે કરવામાં આવી હતી. એમાં 150 પથારી તો ઓક્સિજનની સેન્ટ્રલ લાઇન સાથે સુવિધા કરવામાં આવી હતી. એ વખતે બીજી લહેરમાં ટોટલ 310 બેડ સિવિલ હોસ્પિટલમાં અને 190 બેડ અહીંયા મોરિયા મેડિકલ કોલેજની અંદર કરવામાં આવી હતી. એમ કરીને 500 બેડની સુવિધા કોરોના દર્દીઓને સારવાર કરવા માટે સુવિધા ઊભી કરવામાં આવી હતી. આ મોરિયા મેડિકલ કોલેજની અંદર આપણે જે કોવિડ કેર સેન્ટર ઊભું કરેલું એ બતાવે છે. આ મોરિયા મેડિકલ કોલેજની અંદર
કોરોના દર્દીઓને સારવાર કરવા માટેનો જે આ વોર્ડ પથારીઓ જે સગવડ ઊભી કરવામાં આવી છે એ બતાવે છે. એ વખતે તત્કાલીન આપણા શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અહીંયા આવેલા બનાસ મેડિકલ કોલેજની પણ વિઝિટ કરેલી, એમને જનરલ હોસ્પિટલની પણ વિઝિટ કરેલી અને જે સુવિધાઓ ઉપલબ્ધ છે એના વિશે એમને પોતે ચેક બી કરેલું અને જે સુવિધાઓ ઊભી થયેલી હતી એને એપ્રિશિએટ બી કર્યા હતા. એમને આ આખી ટીમ સાથે વિઝિટ થઈ રહી છે. કોરોનાની બીમારીની ભયાનકતા જોતાં જે ઓક્સિજનની સુવિધા જે ઊભી કરવામાં આવી હતી એ 482 બેડ માટે સેન્ટ્રલ લાઇન નાખી અને કુલ 610 બેડની સેન્ટ્રલ લાઇનની સુવિધા એ ટાઈમે તાત્કાલિક ઊભી કરવામાં આવી હતી બીજી લહેર વખતે. હવે બીજી લહેર વખતે ઓક્સિજનની બહુ કમી હતી ગુજરાતની અંદર અને આખા દેશની અંદર. તો આપણા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈએ એ ટાઈમે સૂચના આપી અમને કે તમે હવામાંથી ઓક્સિજન પેદા કરતો પ્લાન્ટ, પીએસએ પ્લાન્ટ દેશમાં મળતો હોય તો દેશમાંથી અને જો પરદેશથી મળતો હોય તો બીજા કન્ટ્રીમાંથી પણ તાત્કાલિક એની સુવિધા ઊભી કરો, આપણા હોસ્પિટલની અંદર એને ઇન્સ્ટોલેશન કરો અને નહીંતર ઓક્સિજનની તમામ જગ્યાએ બહુ કમી ઊભી થવાની છે. જે પ્રમાણે જરૂરિયાત વધતી જાય છે એ પ્રમાણે તો આપણા ડેરીના અધિકારીઓની મદદથી આ પીએસએ પ્લાન્ટ છે આપણે 72 કલાકની અંદર આખા ભારતમાં હિન્દુસ્તાનમાં સૌથી પહેલાં પીએસએ પ્લાન્ટ આપણી બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ડેરીએ સંયુક્ત રીતે તપાસ કરી અને 72 કલાકમાં ઇન્સ્ટોલ કર્યો. મિત્રો, આ તબક્કે મારે એક કહેવું છે કે આ જ્યારે પીએસએ પ્લાન્ટ આવ્યો મોરિયાની અંદર ઇન્સ્ટોલ કર્યો તો કલેક્ટર સાહેબે એક મિટિંગ બોલાવી અને ઓક્સિજન આપણને જે પૂરો પાડવામાં રાજ્ય સરકાર તરફથી આવતો હતો પણ પુરવઠો ઓછો પડ્યો આપણને એ દિવસે અને એમને કહ્યું કે આજે ઓક્સિજન તમને ચૌધરી સાહેબ નહીં મળે તો શું પરિસ્થિતિ થશે. તો એ વખતે આપણા 250 પેશન્ટ 250 દર્દીઓ ઓક્સિજન ઉપર હતા. તો મેં એમને કહ્યું કે સાહેબ 250 પેશન્ટો અત્યારે ઓક્સિજન ઉપર છે, જો ઓક્સિજન ન મળે તો એ તો મરી જાય બધા. તો કલેક્ટર સાહેબે એક વાત કરી કે આ બનવાનું છે, ઓક્સિજન આપણને મળી શકે એમ નથી, બીજા દિવસે સવારે મળશે. તો તમારે જે કંઈ સુવિધા બીજી જોઈએ એ તમે માગો. મેં કહ્યું એમને કે જો ઓક્સિજન ના મળે તો બધા મરી જાય તો તમે મને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી આપો, એને ડેડ બોડી મારે તાત્કાલિક એને ડિસ્પોઝ કરવી પડે. તો એમને એમ્બ્યુલન્સ અમને લગભગ 10 એમ્બ્યુલન્સ બીજી વધારાની મોકલી દીધી. આ પીએસએ પ્લાન્ટ જે આપ જોઈ રહ્યા છો એ મોરિયામાં અમે ઇન્સ્ટોલ કરેલો, કારણ કે ત્યાં અમને સિવિલ હોસ્પિટલમાં તો સિલિન્ડર થકી ઓક્સિજન મળતો હતો અને અહીંયા જે 150 બેડ અહીંયા ઊભા કર્યા એના માટે પીએસએ પ્લાન્ટ અહીંયા ઇન્સ્ટોલ કર્યો. અમે કલેક્ટરની મિટિંગ પૂરી કર્યા પછી તરત જ મેં ડેરીના અધિકારીઓ બિપિનભાઈને ફોન કર્યો કે આનું પીએસએ પ્લાન્ટની શું સ્થિતિ છે. એમને કહ્યું કે ઇન્સ્ટોલ થઈ ગયો છે સાહેબ અને આપણે હવે ચાલુ કરી શકીએ એમ છે, તમે આવો આપણે ચાલુ કરી દઈએ. મેં એમને કહ્યું કે ત્યાં ઇન્સ્ટોલ થયેલો હોય તો ત્યાંથી પાછો લઈ આવો અને સિવિલ હોસ્પિટલમાં તમે ઇન્સ્ટોલ કરી આપો. તો એમને કહ્યું કે તો વાહનો બી જતા રહ્યા છે, એ વખતે લોકડાઉન હતું. તો મેં એમને કહ્યું કે હવે સમય બગાડવાની જરૂર નથી, ગંભીરતા સમજો અને તાત્કાલિક તમે સિવિલ હોસ્પિટલની અંદર એને ઇન્સ્ટોલ કરો. મને સાંજે 6 વાગ્યા પહેલાં ઇન્સ્ટોલ કરી અને ઓક્સિજન દર્દીઓને આપી શકાય એ પ્રમાણેની સુવિધા ઊભી કરી આપો. ડેરીના અધિકારીઓએ તાત્કાલિક આ ઇન્સ્ટોલ થયેલો પ્લાન્ટને પાછા ખોલીને સિવિલ હોસ્પિટલમાં ઇન્સ્ટોલ કર્યો સાંજ પહેલાં અને એક લૂઝ પાઇપથી તરત જ બેને આની મેનિફેસ્ટની અંદર પાઇપનો છેડો આપી અને ઓક્સિજન ચાલુ કર્યો. મિત્રો, એ ટાઈમે ઓક્સિજન બહારથી તો મળ્યો નહોતો. અમે તરત જ ઓક્સિજનને જે મોનિટરિંગ કરતા હતા ડૉક્ટરો અને જે સ્ટાફ હતો એને બ્રીફ કર્યા કે લો પ્રેશરથી કાલે સવાર સુધી આપણે આ ઓક્સિજનથી આ દર્દીઓને બચાવવાના છે, એક પણ દર્દીનું મોત ન થાય એ પ્રમાણેની કેર લેવાની છે. અને મારે ધન્યવાદ આપવા જોઈએ અમારા જે ઓપરેટરો અને ડૉક્ટરોને કે એમને લો પ્રેશરમાં ઓક્સિજન આ પીએસએ પ્લાન્ટમાંથી આપી અને 250 દર્દીઓનો એ દિવસે જાન બચાવ્યો. જો આ પીએસએ પ્લાન્ટ સમયસર જો ના આવ્યો હોત, જે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબની જો અગમચેતીના ભાગરૂપે અમને સૂચના આપીને જો પીએસએ પ્લાન્ટ ના મંગાવ્યો હોત તો એ દિવસે મોટી ખુમારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની થવત, બનાસવાસીઓના જીવ ઘણા જતા રહેતા. એટલે ધન્યવાદ છે અને શંકરભાઈ સાહેબનો ખૂબ આભાર માનું છું હું કે આ તબક્કે એમને એક પ્રિકોશન તરીકે અમને પહેલેથી સૂચના આપીને પીએસએ પ્લાન્ટ મંગાવીને ઇન્સ્ટોલ કરાવ્યો. આપણા તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ
આપણી બનાસ મેડિકલ કોલેજને સંલગ્ન જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને નવો પીએસએ પ્લાન્ટ જે હતો એનું એમને આ ઉદ્ઘાટન બી કર્યું હતું. એના પછી આપણે એક નવો બીજો પીએસએ પ્લાન્ટ લાવ્યા અને એનું કલેક્ટરશ્રીએ ઉદ્ઘાટન કર્યું છે, ડો આનંદ પટેલ સાહેબે. મિત્રો, ઓક્સિજનના પીએસએ પ્લાન્ટ તો આવ્યા, તેમ છતાં પણ આપણને ઓક્સિજનની કમી મહેસૂસ થતી હતી. કારણ કે આ જે પીએસએ પ્લાન્ટ છે એમાં આપણે 40 વેન્ટિલેટર એ વખતે સિવિલ હોસ્પિટલમાં ચાલુ હતા. ખાલી પીએસએ પ્લાન્ટના ઓક્સિજનથી પ્રેશર મળતું નહોતું કે જેથી કરીને વેન્ટિલેટર ચાલુ થાય, તો એના માટે સિલિન્ડરનું એનું બેકઅપ આપવું પડતું હતું, એના કારણે પ્રેશર આપણને મળતું હતું. તો સિલિન્ડરની કમી પડવા માંડી, કારણ કે આખા જિલ્લામાં બધે જ ચારે બાજુથી અફડાતફડી હતી. તો તરત જ આપણા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબે અમને કહ્યું કે તમે તાત્કાલિક જ્યાં પણ ભારતમાં મળે ત્યાંથી આપણે જમ્બો સિલિન્ડર ખરીદો અને બનાસ ડેરીની ટીમની મદદથી આપણે 48 કલાકની અંદર આ ટ્રકમાં જે 300 સિલિન્ડર ભરેલા છે એ બોમ્બેથી ઓક્સિજન ભરાવી અને આ લાવ્યા. હવે આ વખતની બી તમને વાત કરું કે જ્યારે આ સિલિન્ડર આવ્યા, ભગવાન અને નિયતિ આપણને કેટલું મદદ કરતી હોય છે. જ્યારે આ ટ્રક સાંજે આવી અને એ દિવસે આપણને ઓક્સિજન જે સરકાર તરફથી મળતો હતો એ નહીં મળ્યો. 300 સિલિન્ડરમાંથી 260 સિલિન્ડર એક રાતમાં ખલાસ થઈ ગયા. જો એ દિવસે આ સિલિન્ડર ના આવ્યા હોત તો પણ મોટી ખુમારી થવાની હતી. એટલે ચેરમેન સાહેબ, આપણા જે શંકરભાઈ સાહેબને અગમચેતી રૂપે અમને જે આ સૂચના આપી અને સિલિન્ડર મંગાવ્યા, એના કારણે મોટી ખુમારી થતાં બીજી વખત પણ આના કારણે અટકી ગઈ. અચ્છા, આ 300 સિલિન્ડર લાવ્યા તો પણ ઓક્સિજનની કમી રહેતી હતી, આપણી પૂર્તતા થતી નથી. તો શંકરભાઈ સાહેબે તરત જ અમને સૂચના આપી કે તમે હવે ઓક્સિજનની લિક્વિડ ટેન્ક લાવો અને એ ટેન્ક થકી એમાં લિક્વિડ ભરવાની વ્યવસ્થા કરો અને તો જ આપણે ઓક્સિજનમાં પોતે આપણે પગભર થઈ શકીશું. આ ઓક્સિજનની ટેન્ક પણ લાવ્યા અને 10 મેટ્રિક ટનની ટેન્ક લાવ્યા અને એને ત્યાં ઇન્સ્ટોલ કરી સિવિલ હોસ્પિટલની અંદર, અને આ ઇન્સ્ટોલ કર્યા પછી એની ભરવાની વ્યવસ્થા થઈ. ત્યારથી આપણે ઓક્સિજનની બાબતમાં આત્મનિર્ભર થઈ ગયા અને 40 વેન્ટિલેટર એટલા સુંદર રીતે ચાલવા માંડ્યા, પેશન્ટોની તબિયત ફટાફટ સુધરવા માંડી અને ડિસ્ચાર્જ થવા માંડ્યા. એટલે આ ટેન્ક માટે પણ શંકરભાઈ સાહેબનો ખરેખર ખૂબ આભાર માનવો જોઈએ. આ તબક્કે ટેન્ક આપણે લાવ્યા હતા સ્વામિનારાયણના સંતો તરફથી, એમને જે ફોરેનમાં એમના અનુયાયીઓ હતા, સેવકો હતા, એમને ઓક્સિજન ત્યાંથી મોકલેલો અને એક ટેન્ક લાવી અને સ્વામિનારાયણના સંતોએ પણ આપણી જે લિક્વિડ ઓક્સિજન ટેન્ક છે એને લિક્વિડ ઓક્સિજન એમને આપ્યો હતો આપણને. એના માટે સ્વામિનારાયણના સંતોને પણ ખરેખર અભિનંદન આપીએ છીએ અને આભાર માનીએ છીએ. આપણી જે ઓક્સિજન લિક્વિડ ટેન્ક છે એને રિફિલિંગ થઈ રહ્યું છે. કોરોનાના ટાઈમની અંદર પ્રથમ લહેર વખતે જે દર્દીના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા પડે, એ આરટીપીસીઆર ટેસ્ટ આપણે અમદાવાદ, ગાંધીનગર અને ધારપુર પાટણવાળી મેડિકલ કોલેજમાં કરાવતા હતા. પણ આપણા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબે તાત્કાલિક ધોરણે સૂચના આપી અને બનાસ મેડિકલ કોલેજની અંદર આપણી આરટીપીસીઆરની લેબ તાબડતોબ ઊભી કરાવી, 1 કરોડ રૂપિયાના ખર્ચે મિત્રો ઊભી કરાવી, જેના કારણે આપણે જે 12 આરટીપીસીઆર ટેસ્ટ કરાવવાના હતા એની જગ્યાએ ઝડપથી અહીંયા થઈ જાય. એના બ્લડ સેમ્પલને એ લઈ જવામાં જે તકલીફો પડતી હતી એ અહીંયા મોરિયા મેડિકલ કોલેજમાં લાવી અને એના જે ટેસ્ટ હતા એ ઝડપી થાય અને એના પરિણામની રાહ પણ આપણે વધારે જોવી નથી પડતી. એના માટે ખૂબ સુંદર આપણી લેબ છે આરટીપીસીઆર. આપણી હોસ્પિટલની અંદર ટ્રુનેટ લેબોરેટરી પણ જે જરૂર હતી તો એ જ ટાઈમે આપણે આ ઊભી કરાવી દીધી તાત્કાલિક રીતે. મિત્રો, આ જે છે આરટીપીસીઆર લેબનો આ ગ્રાફ બતાવે છે. આપ જોઈ શકો છો કે અહીંયા નવેમ્બરમાં 2143 ટેસ્ટ થયા હતા, ડિસેમ્બરને 3762, જાન્યુઆરીમાં 2192, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં તમે જુઓ 4167 હતા, ફેબ્રુઆરીમાં 1472 હતા, માર્ચ મહિનામાં 4167 અને એપ્રિલની અંદર એકદમ પીક આવી ગયું 43163 અને એનાથી આગળ 45871 એ સૌથી પીક ટાઈમ હતો એપ્રિલ મેનો. અને આ જ બતાવે છે કે કેટલો એકદમ હાઈ જમ્પ માર્યો છે અને સારવાર કેવી રીતે થઈ શકે અફડાતફડીમાં એ બતાવે છે. આપણા આટલા આરટીપીસીઆર ટેસ્ટ આપણે એ ટાઈમે કરાવી શક્યા હતા.
આ કોરોના વખતે દાખલ કરેલા દર્દીઓનો આ ગ્રાફ બતાવે છે. મિત્રો, તમે આ જોઈ શકો છો કે માર્ચ 30 માર્ચ પછી જે એનો પીક આવે છે, આ 6 એપ્રિલ, 13 એપ્રિલ, 20 એપ્રિલ, 27 એપ્રિલ, 4 મે અને 18 એપ્રિલના દિવસે સૌથી ઉપર હતો આ ગ્રાફ. આટલો એકદમ હાઈ જમ્પ મારી અને કોરોના દર્દીઓ વધી ગયા હતા. આપણે એ ટાઈમે વેન્ટિલેટરની વધારે જરૂર પડતી હતી, તો આ નવા વેન્ટિલેટર પણ આપણે વસાવવામાં આવ્યા હતા. આ હાઈ ફ્લો ઓક્સિજન નેઝલ કેન્યુલા માટેના સાધનોને પણ આપણે વસાવીને એની સુવિધા ઊભી કરી. મલ્ટીપેરા મોનિટરની સંખ્યા આપણી પાસે ઓછી હતી, તો નવા મલ્ટી પેરા મોનિટર પણ ખરીદવામાં આવ્યા. એક આ તબક્કે મારે કહેવું જોઈએ કે મ્યુકર માઇકોસિસ, શંકરભાઈ સાહેબે એ ટાઈમે એડવાન્સમાં કહ્યું હતું કે આ જે બાયપેપને જે વેન્ટિલેટર સતત એના નાક ઉપર મોઢા ઉપર દર્દીઓના રહે છે, એનાથી હવે મ્યુકર માઇકોસિસની તકલીફો વધવા માંડશે, એની માટે તૈયારીઓ રાખો. આપણે મ્યુકર માઇકોસિસના આ જે સાધનો છે એના દૂરબીન છે, દૂરબીનના પાર્ટ છે, એન્ડોસ્કોપ છે, કેમેરા છે, એ એડવાન્સમાં આપણે ખરીદી લીધા હતા અને જેવા ખરીદીને લાવ્યા અને 2-4 દિવસની અંદર મ્યુકર માઇકોસિસની પ્રોબ્લેમ અહીંયા થવા માંડી અને સાધનોના કારણે આપણા ડૉક્ટરોએ ખૂબ સુંદર રીતે સારવાર આપી અને મ્યુકર માઇકોસિસની તકલીફોમાં પણ દર્દીઓને એમાં પણ એમને રિકવર કરી અને સાજા કર્યા હતા. આજે એ ટાઈમે બાયપેપ છે, વેન્ટિલેટર છે, મલ્ટીપેરા મોનિટર, ઇન્ફ્લુઝન પંપ, સેન્ટ્રલ ઓક્સિજન લાઇન એની વગેરેથી આખી હોસ્પિટલને આપણે સુસજ્જ કરી હતી. જે કોરોનાના દર્દીઓ હતા એમને એક્સરે લેવા માટે એક પોર્ટેબલ એક્સરેની પણ આપણે એ ટાઈમે સુવિધા તાત્કાલિક ઊભી કરી હતી. બાળકો જે નાના આવે એને કોરોનાગ્રસ્ત હોય એના માટે આપણે એક નિયોનેટલ આઈસીયુ બેડની પણ અહીંયા નાના બચ્ચાઓ માટે સુવિધા ઊભી કરવામાં આવી હતી. આ દર્દીઓને બાયપેપ થી ઓક્સિજન અપાઈ રહ્યો છે એ બતાવે છે. આ કોરોના વાયરસની જે એની માહિતી, સચોટ માહિતી મળી રહે એના માટે સેમિનારનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. કારણ કે જે સ્ટાફ છે એને આનાથી માહિતગાર કરવો, અવેર કરવો એ બહુ જરૂરી હતી. એના માટે આ સેમિનારનું આયોજન કરી અને એમને પણ એજ્યુકેટ કરવામાં આવ્યા હતા. આપણા બનાસકાંઠા જિલ્લાના મેડિકલ ઓફિસર્સ અને પ્રાઇવેટ ડૉક્ટર્સને આપણા સિવિલ હોસ્પિટલમાં લાવીને એમને પણ વેન્ટિલેટર ચલાવવા માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવી હતી. અચ્છા, ફિલ્ડ એરિયામાં જઈને પણ, જે સ્લમ એરિયામાં જઈ અને આ જે કોરોના સંક્રમણથી કેવી રીતે બચી શકાય એના માટે પણ આપણા ડૉક્ટર અને સ્ટાફ જઈને સ્લમ એરિયામાં પણ એ પ્રમાણે લોકોને પણ સુમાહિતગાર કર્યા હતા. કોરોના વાયરસના ઇન્ફેક્શનથી કેવી રીતે બચી શકાય એના માટે પ્રિવેન્શન અને કંટ્રોલની ટ્રેનિંગ આપણા સ્ટાફને પણ આપવામાં આવી હતી, કે જે કોરોના વોરિયર્સ હતા, જે સફાઈ કામદારો હતા, સ્ટાફ હતો, એમને પણ આ માટેની એક ટ્રેનિંગનું આયોજન કરીને એમને અવેર કરવામાં આવ્યા હતા. એ ટાઈમે આપણી જે એમ્બ્યુલન્સ હતી એને પણ સુસજ્જ અને રેડી પોઝિશનમાં રાખવામાં આવી હતી. આ મિત્રો જે છે એ કોરોના સમય દરમિયાન જે એપ્રિલમાં પીક થયો હતો ત્યારે સુવિધાઓ ઊભી કરવા માટે આપણે 7,73,35,903 રૂપિયાની ખરીદી કરી હતી મેડિકલ ઇક્વિપમેન્ટ અને ઓક્સિજનની સુવિધાઓ ઊભી કરવા માટેનું. અચ્છા, આ કોરોના સમયમાં પરિસ્થિતિ એવી હતી કે જે ડિલિવરી માટે જે બહેનો આવતી હતી, માતાઓ, તો કોઈ પ્રાઇવેટ ડૉક્ટરો એની ડિલિવરી કરતા જ નહોતા. તમામ 100% એ ટાઈમે અહીંયા સિવિલમાં આવતા હતા અને એ ટાઈમે સામાન્ય પ્રસૂતિ 30ની કરાવી હતી, સિઝેરિયન 4 કર્યા હતા અને ઘણા ક્રિટિકલ એવા હતા કિસ્સાઓ પણ સિવિલ હોસ્પિટલની અંદર એ સક્સેસફુલી એ બહેનોને ડિલિવરી પણ કરાવવામાં આવી હતી. જે દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા હતા, કોરોનાના હોય કે બીજા બધા હોય, એને આપણે સંસ્થા તરફથી
ફ્રી ઓફ ચાર્જ એમને જમવાનું અને બધી સુવિધાઓ આપવામાં આવતી હતી. એમને ચા નાસ્તાની સુવિધા આયુર્વેદિક ઉકાળો એ ટાઈમે આપતા હતા. બપોરનું જમવાનું, સાંજની ચા, રાત્રિ ભોજન, સાંજે હળદરવાળું દૂધ, આ બધું જ વ્યવસ્થિત રીતે એમને પૂરું પાડવામાં આવતું હતું. અચ્છા, આ તબક્કે મારે ખરેખર એક બનાસ ડેરીના અધિકારીઓ કર્મચારીઓને ધન્યવાદ આપવા જોઈએ, એમનો આભાર માનવો જોઈએ. કારણ કે કોરોનાની બીજી લહેર વખતે લોકડાઉન હતું, બજારની અંદર કોઈ ચાની કીટલી કે કોઈ હોટલ રેસ્ટોરન્ટ કશું જ ચાલતું નહોતું, બધું જ બંધ હતું. દર્દીઓ સુઈગામ બાબર વાવ આટલા દૂર દૂરથી 150-200 કિલોમીટર દૂરથી અહીંયા આવતા હતા, એના સાથે એના સગા સંબંધી હતા, એ લોકોને કોઈ જમવા ચા પાણીની સુવિધા નથી. તો એમને માટે સુવિધા ઊભી કરવા માટે અમે ડેરીના અધિકારીઓ સાથે ચર્ચા કરી, ડૉક્ટરો સાથે ચર્ચા કરી. એમાં આપણા ડેરીના MD છે સંગ્રામસિંહ ચૌધરી, કામરાજભાઈ, બિપિનભાઈ, આ બધા જે સિનિયર મોસ્ટ ભાનવાડિયાભાઈ, કરશનભાઈ, બધા અધિકારીઓ સાથે અમે ચર્ચા કરી કે એમના માટે એક આપણે જમવાની સુવિધા ઊભી કરવી જોઈએ. તો ડેરીના અધિકારીઓએ મને કહ્યું કે અમને 1/2 કલાક આપો, અમે આની વ્યવસ્થા કરીએ છીએ. એમનો તરત જ ફોન આવ્યો કે તમે અમને ખાલી ત્યાં રસોડું ચલાવવા માટે અને બેસીને લોકોને અમે જમાડી શકીએ બેસાડીને એ પ્રમાણેની અમને જગ્યા આપો, સુવિધા ઊભી કરી આપો, અને અમે અમારા પગારની અંદરથી કોન્ટ્રીબ્યુટ કરી અને પૈસા ભેગા કરી અને આ સેવાનો લાભ અમે લેવા માગીએ છીએ. મિત્રો, મારે કહેવું જોઈએ કે એમને 2 મહિના સુધી સવારે 1000 જેટલા માણસો, સાંજે 1000 જેટલા માણસોને ત્યાં રસોઈ બનાવી સિવિલ હોસ્પિટલમાં અને ફ્રી ઓફ ચાર્જ જમાડ્યા. મેં એ ટાઈમે પણ એમને મદદ માટે વાત કરી હતી, કારણ કે મને હું સવારે 7-8 વાગ્યાથી લઈને રાતના 1-2 વાગ્યા સુધી સિવિલ હોસ્પિટલમાં હાજર રહેતો હતો. મને ઘણા વેપારી મંડળો, બિલ્ડરો ઘણા ફોન કરતા હતા કે સાહેબ કંઈ સેવાની જરૂર હોય તો કહેજો, અમે કોન્ટ્રીબ્યુટ કરીશું. મેં અમારા જે રસોડાનું સંભાળતા હતા ડેરીના અધિકારીઓ, એમને વાત કરી કે કંઈ મદદની જરૂર હોય તો એમાં 5-10 લાખ રૂપિયાની મદદ થઈ શકશે, તમે કહો તો હું તમને મદદ કરાવી શકું એમ છું. તો અધિકારીઓએ અને ડેરીના કર્મચારીઓએ મને બિલકુલ ના પાડી કે સાહેબ, આ ભગવાને અમને સેવા કરવાનો એક મોકો આપ્યો છે, અમે અમારા પગારમાંથી પૈસા ઉઘરાવી અને આ સેવા અમે અવિરત ચાલુ રાખીશું, જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી, જ્યાં સુધી આ જે કોરોનાની અસર રહેશે ત્યાં સુધી, અને પૈસા ખૂટશે તો અમે અમારા પગારમાંથી ફરીથી ફાળો કરીને પણ આ સુવિધા અમે પૂરી પાડીશું, આ સેવાનો લાભ અમે બીજા કોઈને આપવા માગતા નથી. મિત્રો, આ તબક્કે મારે ખરેખર જે ડેરીનું કલ્ચર, જે એક સેવા કરવાની ભાવના, લોકોનું કામ કરવાની જે ભાવના ડેરીના કલ્ચરમાં જે ઊભું થયેલું છે, એના માટે ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓનો હું સ્પેશિયલી ખૂબ આભાર માનું છું અને એમને એપ્રિશિએટ કરું છું આ સુવિધા માટે. આ કોરોનાના દર્દીઓ સારવાર લઈ અને પોતે ક્યોર થઈ અને ડિસ્ચાર્જ થઈ અને જઈ રહ્યા છે, પોતપોતાના અભિપ્રાયો બી અહીંયા જણાવે છે. આ પ્રમાણે કોરોના સમય દરમિયાન 5000 જેટલા દર્દીઓને બનાસ મેડિકલ કોલેજ સંલગ્ન જે જનરલ હોસ્પિટલ પાલનપુર છે ત્યાંથી એમને સારવાર આપવામાં આવી છે અને એમને એમનો જીવ બચાવવા માટે ખૂબ સુંદર મજાનું જે કહેવાય, ભગવાને અને આપણા ચેરમેનશ્રીએ જે માર્ગદર્શન આપ્યું અને એ પ્રમાણે કામ કર્યું, એનો અમને ખરેખર બહુ સંતોષ છે. જે દર્દીઓ કોરોનાની સારવાર લઈને સાજા થઈને ઘરે ગયા હતા, એને ખબર અંતર પૂછવા માટે આપણા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ સાહેબે અમને સૂચના આપેલી કે તમામ દર્દીઓના ટેલિફોન કરી અને એમને સમાચાર પૂછો, એમની તબિયત કેમ છે, શું છે, હોસ્પિટલમાં કંઈ એમના સૂચનો છે, કંઈ સુધારો કરવા માટેનો, એમને કોઈ તકલીફ પડી છે કે કેમ, એના સૂચનો મેળવો અને એમાં જે સૂચનો આવે એને પોઝિટિવ લઈ અને એમાં આપણે સુધારાત્મક પગલાં ભરો. અને અમે લગભગ બધા દર્દીઓના અમારી પાસે અમે લિસ્ટ રાખ્યું હતું અને લિસ્ટ પ્રમાણે અમારી પાસે મોબાઈલ નંબર હતા, તમામનો અમે સમાચાર બી પૂછ્યા અને એમના જે સૂચનો હતા એને અમે આવકારી અને એમાં સુધારા પણ કરવામાં આવ્યા છે. મિત્રો, આ ટાઈમે મારે એક બીજું કહેવું જોઈએ, અમારા ડેરીના સ્ટાફ લગભગ શંકરભાઈ સાહેબની સૂચનાથી અમને 55 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ સિવિલ હોસ્પિટલમાં મને મદદ માટે મળેલા હતા. એ ટાઈમે એક સમય એવો આવ્યો કે ત્યાં હોસ્પિટલની અંદર તમામ બેડ ફૂલ થઈ ગયા. પ્રશાસન તરફથી કલેક્ટરશ્રી દિવસમાં 1-2 વાર વિઝિટ કરતા હતા મોરિયા અને સિવિલ હોસ્પિટલની અંદર. એક વખત તો કલેક્ટરશ્રીએ એવી વાત કરી કે ચૌધરી સાહેબ,
હવે સિવિલ હોસ્પિટલમાં એક પણ દર્દીને દાખલ કરી શકાય એમ નથી, હવે આભ ફાટ્યું છે, હવે તો ભગવાન બચાવે તો ઠીક છે, હવે તમારે તાળા મારવા પડશે અને લોક મારો, હવે કોઈને દર્દીને અંદર દાખલ નહીં કરી શકાય. કારણ કે અહીંયા જે 126ની જગ્યા હતી એની સામે 250 પેશન્ટ ચાલુ હતા. અમારી પાસે ઓક્સિજનની સેન્ટ્રલ લાઇનની સુવિધા એ ટાઈમે નથી, તો અમે ડાયરેક્ટ સિલિન્ડરમાં રેગ્યુલેટર લગાડી અને દર્દીને સીધી ઓક્સિજન આપવાની પ્રક્રિયા કરતા હતા. અમે કલેક્ટર સાહેબને વાત કરી, શંકરભાઈ સાહેબને વાત કરી ફોનથી કે સાહેબ આવી પરિસ્થિતિ થઈ છે. શંકરભાઈ સાહેબે સૂચના આપી કે આ જનરલ હોસ્પિટલ છે, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે અને આપણી બનાસ ડેરી પાસે અત્યારે આ હોસ્પિટલ છે અને તાળું ના મારી શકાય. તમે એક મોબાઈલ નંબરને બ્રોડકાસ્ટ કરો આખા જિલ્લાની અંદર અને વેઇટિંગ લિસ્ટ નોંધો, અને વેઇટિંગમાં જેમ જેમ નંબર આવે એ પ્રમાણે તમે જેમ ખાલી થાય એ પ્રમાણે એમને દર્દીને ઇન્ડોર કરો અને એને સારવાર આપવાની સુવિધા ઊભી કરો. તો એ પ્રમાણે અમે તરત જ એક મોબાઈલ નંબર બ્રોડકાસ્ટ કરી અને એનો વેઇટિંગ લિસ્ટ નોંધવા માટે એનું પ્રક્રિયા ચાલુ કરી. મારે આ તબક્કે એક વર્ષાબેન અમારા ડેરીના કર્મચારી છે એમને આ કામ અમે સોંપેલું વેઇટિંગ નોંધવાનું, તો એમનો જે એમને વધારે હું એપ્રિશિએટ કરું છું, ધન્યવાદ આપું છું. કારણ કે એ બેને એવું મને કહ્યું સાંજે રાત્રે મોડા ઘરે જાય તો એ રજિસ્ટર જે નોંધવાનું હતું એ રજિસ્ટર એમના રસોડામાં કે સાહેબ હું રસોઈ કરતી વખતે બી આ રસોઈ મારી પાસે રાખું છું અને હું બધાના ફોન એટેન્ડ કરું છું અને દરેકનું જે હોય એ હું રસોઈ કરતી હોય તો હાથ ધોઈને બી તરત જ હું એની અંદર નોંધ કરું છું અને એ પ્રમાણે હું આ કામગીરી કરું છું. મારે વર્ષાબેનને વિશેષ ધન્યવાદ આપવા જોઈએ કે આ ડેરીનું કલ્ચર કેટલું છે કે સેવાને હંમેશા પોતાના પ્રાઇવેટ કામ કરતાં પણ એમને વધારે પ્રાધાન્ય આપ્યું છે. એટલે આ પ્રમાણેના ડેરીના અધિકારી કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જનરલ હોસ્પિટલ પાલનપુર જ્યારથી આપણા ટ્રસ્ટ હસ્તક આવી છે, બનાસ મેડિકલ કોલેજ હસ્તક સરકાર તરફથી, ત્યારે જે સુવિધાઓ ઊભી કરી છે એ તમને આ ટેબલની અંદર બતાવવામાં આવે છે. મેજર ઓપરેશન થિયેટર 2 હતા જ્યારે આપણને મળી ત્યારે, એમાં 2022 સુધીમાં 11 ઓપરેશન થિયેટર આપણે ઊભા કર્યા છે. મોડ્યુલર ઓપરેશન થિયેટર 0 હતા, આપણે અત્યારે 2 છે. વેન્ટિલેટર 15 હતા, આપણે વધારીને 50 કર્યા છે. મલ્ટીપારા મોનિટર 25 હતા, એ આપણે નવા ખરીદીને 150ની સુવિધા કરી છે. એક્સરે મશીન 3 હતા, એની જગ્યાએ આપણે 8 કર્યા છે. સોનોગ્રાફી મશીન 2 હતા, એને આપણે 4 એ વધારીને 4 કર્યા છે. ઓક્સિજન સેન્ટ્રલ લાઇન ધરાવતા બેડ શરૂઆતમાં 20 હતા, એ વધારીને આપણે 610 સુધી કર્યા છે. ઓટોક્લેવ 2 હતા, એ વધારીને આપણે 5 કર્યા છે. ઇટીઓ મશીન 0 હતા, આપણે 1 મશીન આપણી પાસે છે. વાહનો 3 હતા, આજે 14 વાહનો છે. ઓક્સિજન સિલિન્ડર 15 હતા, આજે આપણી પાસે 300 છે. પીએસએ પ્લાન્ટ નહોતા, આપણી પાસે અત્યારે 4 છે. લિક્વિડ ઓક્સિજન ટેન્ક પહેલાં નહોતી, આપણી પાસે નવી 1 છે. એનેસ્થેસિયા વર્ક સ્ટેશન 1 હતું, એની જગ્યાએ અત્યારે 10 છે. મેડિકલ આઈસીયુ બેડ 0 હતા, અત્યારે 10 છે. સર્જિકલ આઈસીયુ બેડ 0 હતા, અત્યારે 10 છે. એનઆઈસીયુ બેડ 0 હતા, અત્યારે 5 છે. એનએસયુ એસએનસીયુ 3 હતા, અત્યારે 11 છે. આ જે બાળકોની મેં પહેલાં વાત કરી, જે નવજાત શિશુઓ હતા એને જે એનું વોર્મર હતા એ 3 હતા, એની જગ્યાએ અત્યારે આપણે સુવિધા 11 કરી છે અને એના કારણે બાળ મૃત્યુદર ખૂબ ઘટી ગયો છે. વીઆઈપી રૂમ આપણે 10 બનાવ્યા છે અને પ્રી અને પોસ્ટ ઓપરેટિવ વોર્ડ 0 હતા, એની જગ્યાએ આપણી પાસે 2 છે અત્યારે. આ કોરોના વોરિયર્સ છે બધા, જેમને આ ડૉક્ટરો જેને કોરોના સમય દરમિયાન રાત દિવસ જોયા વગર એક જ શિફ્ટમાં સતત નોકરી કરી છે એવા આ ડૉક્ટરશ્રીઓ છે. આ નર્સિંગ સ્ટાફ છે, આ ઓપરેશન થિયેટરના સ્ટાફ છે, આ લેબોરેટરી ટેકનિશિયન સ્ટાફ છે, આ એક્સરે ટેકનિશિયન સ્ટાફ છે, આ ફાર્માસિસ્ટ ટેકનિશિયન સ્ટાફ છે, આ ઓફિસ સ્ટાફ છે, આ સફાઈ કામદારો કર્મચારીઓ છે, આ સિક્યુરિટી સ્ટાફ છે, એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે. અને મારે આ તબક્કે કહેવું જોઈએ કે શંકરભાઈ સાહેબે અને આખા બોર્ડે એક એવો નિર્ણય લીધો કે કોરોના સમય દરમિયાન ડૉક્ટર, નર્સિસ અને ટેકનિશિયન સ્ટાફ તમામે ખૂબ સુંદર કામ કર્યું છે. 2 મહિના પોતાના જાનની પોતાના પરિવારની પરવા કર્યા વગર, તો એ લોકોને ડૉક્ટર ડેના દિવસે એનું સન્માન રાખવામાં આવે અને એમને એપ્રિશિએશન આપવામાં આવે. તો એ પ્રમાણેના નિર્ણય પ્રમાણે દરેક કર્મચારી ડૉક્ટરોને કોવિડમાં જેટલા દિવસ એમને કામ કર્યું હોય એનો ડબલ પગાર
આપવામાં આવ્યો અને એમનો સન્માન પણ 1 જુલાઈ 2021 ડૉક્ટર ડેના દિવસે સંસ્થા તરફથી આ પ્રમાણેનું એમને સન્માન પણ આપવામાં આવ્યું હતું જિલ્લાના તમામ આગેવાનોની હાજરીમાં। આ જે કોવિડ-19માં જે આપણે દર્દીઓને સારવાર આપી, શંકરભાઈ સાહેબની સૂચના હતી કે તમામ દર્દીઓનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવે કે જ્યારે જરૂર હોય તો આપણને એમનો ફોન ને બધું ડિટેલ આપણને મળી રહે। એના માટે આપણા સિવિલ હોસ્પિટલની અંદર આખું આ લિસ્ટ તૈયાર કર્યું છે। આપણી આગામી યોજનાઓ શું છે? શંકરભાઈ સાહેબની આગેવાની હેઠળ આખા બોર્ડે બનાસકાંઠામાં મેડિકલની શું સુવિધાઓ ઊભી કરવી એને લગતું આયોજન જે કર્યું છે એ આપણે વાત કરીએ છીએ। આ મોઢા અને ગળાના કેન્સર માટેની એને સારવાર ઉપલબ્ધ થાય અને વ્યસન મુક્તિના અભિયાન ચલાવવા માટેનું પણ એક આયોજન કર્યું છે। ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાન અને એની સારવાર માટેની પણ જે રેડિયોથેરાપી વિભાગ શરૂ કરવાનો છે એનો, સ્તનના કેન્સર જે બહેનોમાં સ્તનના કેન્સરનું નિદાન હોય તો એના માટે પણ મેમોગ્રાફી મશીન સાથેની મોબાઈલ વાનની સુવિધા ઊભી કરવાની છે। મિત્રો, મોબાઈલ એક જે મેમોગ્રાફી વાન છે બહુ મોંઘું આવે છે, પણ શંકરભાઈ સાહેબના આગેવાની હેઠળ એક નિર્ણય લીધેલો છે કે જિલ્લાની અંદર 2 મેમોગ્રાફી વાન ખરીદવામાં આવે અને જિલ્લાની અંદર એ પોતે બધે ફરે અને ત્યાં એક વિલેજ રિસોર્સિસ પર્સન, એક બેન ભણેલી ગણેલી જે કંઈ 12 ચોપડી કે ગ્રેજ્યુએટ હોય તો દરેક ગામની અંદર એક આ પ્રમાણેનું VRP એક બેનને રાખવામાં આવે અને એ ગામની દરેક બહેનો સાથે સંપર્કમાં રહે તો એ બહેનોને કોઈને કેન્સરની તકલીફ હોય, એમના સ્તનની હોય, ગર્ભાશયની હોય કે કોઈ પણ તકલીફ હોય તો બેન છે લેડીઝની પાસે વાત કરી શકે અને એ ત્યાં આઇડેન્ટિફાઈડ કરીને રાખે। જ્યારે મેમોગ્રાફી વાન જાય ગામની અંદર ત્યારે વિદેજ રિસોર્સિસ પર્સન જે બેન છે એ આ બહેનોને લઈ આવે અને ત્યાં એમનું નિદાન થાય અને પહેલાં સ્ટેજે નિદાન થઈ જાય, ડિટેક્ટ થઈ જાય અને સારવાર થાય તો એ લોકોના દર્દીના જીવ બચી જાય। એના માટે મેમોગ્રાફી વાનની પણ એક સુવિધા ઊભી કરવાની છે। હૃદયરોગના નિદાન માટે એક કેથલેબ પણ ઊભી કરવાની છે, એક મોબાઈલ બ્લડ બેંક વાનની સુવિધા ઊભી કરવાની છે। અત્યારે બ્લડ લેવા માટે બ્લડ ડોનેશન કેમ્પ આપણા જિલ્લાની અંદર અલગ અલગ સામિયાણા બાંધી અને બધી સુવિધાઓ ત્યાં નવી ઊભી કરવી પડતી હોય છે। આપણી પાસે જો આ વાન હશે તો આ વાનની અંદર બધી સુવિધા હશે, વ્યક્તિ જઈ અને ત્યાં બ્લડ આપી શકે એમ છે અને આ વાન છે આપણને બ્લડ હોસ્પિટલ સુધી પહોંચાડી દેશે। મોબાઈલ ડેન્ટલ વાનની પણ સુવિધા ઊભી કરવાની છે કે મોબાઈલની અંદર બધી સુવિધાઓ હોય, ગામે ગામ જઈ અને એના ડેન્ટલની પણ દાંતની પણ સારવાર પશુપાલકોના અને બનાસવાસીઓને મળી રહે એના માટે બી સુવિધા ઊભી કરવાની છે। આધુનિક લેપ્રોસ્કોપી અને એન્ડોસ્કોપીની પણ સુવિધાઓ ઊભી કરવાની છે જેથી કરીને સારવારમાં વધારે અનુકૂળ રહે અને અદ્યતન રેડિયોલોજી સુવિધાઓ પણ ઊભી કરવાની છે। અત્યારે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું છે, અત્યારે જગ્યા નથી ત્યાં હોસ્પિટલની અંદર, કારણ કે આપણને થોડી જગ્યા ઓછી પડે છે। જગ્યા કામકાજ આગળ સ્લાઇડ આવે છે, જોઈ શકાશે। MRI મશીન પણ આપણે ખરીદવાનું છે, એક મેમોગ્રાફી મશીન, ડિજિટલ એક્સરે મશીન એ તો ખરીદાઈ ગયું છે, 4D UCG મશીન પણ ખરીદવાનું છે। અત્યારે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે જનરલ હોસ્પિટલ પાલનપુરની અંદર આ પ્રમાણેનું અત્યારે બિલ્ડિંગનું એક્સપાન્શન ચાલી રહ્યું છે। જે એક્ઝિસ્ટિંગ બિલ્ડિંગ હતું એના ઉપર બીજા 2 માળ 3 માળનું આ પ્રમાણેનું બાંધકામ અત્યારે ચાલુ છે અને આગામી 2 મહિનાની અંદર લગભગ આ કામ પૂરું થઈ જશે। આ અત્યારે આ કામકાજ ચાલુ છે। આ એ કામ પૂરું થયા પછી અત્યારે પાલનપુરની જનરલ હોસ્પિટલ છે જે આ પ્રમાણેની દેખાશે મિત્રો, અને આમાં 740 બેડની સુવિધા આમાં આપણને મળી રહેશે, જે જૂનું બિલ્ડિંગ અને આ બિલ્ડિંગની અંદર એમાં 90 બેડનું એક ICU પણ એમાં બનાવવાનું છે। 900 પથારીની સુવિધા ઊભી કરવાની છે, આપણા આવતા વર્ષે કોલેજ રેકગ્નાઇઝ થવાની છે ત્યારે આપણે 900 બેડની સુવિધા ઊભી કરવાની છે। એના માટે એક નવું બિલ્ડિંગ પણ ત્યાં બનાવવાનું છે, એ અત્યારે પાઇપમાં છે, એનું ડિઝાઇન અને એ પ્રમાણે થઈ રહ્યું છે। તો 900 બેડની પથારીની સુવિધા આવતા વર્ષ સુધીમાં એ તૈયાર થઈ જશે। એમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ઓર્થોસ્કોપી, યુરોલોજી તથા સ્પાઇન સર્જરી માટેની પણ વ્યવસ્થા ઊભી કરવાની છે।
બીજો મિત્રો, શંકરભાઈ સાહેબના અધ્યક્ષપણા હેઠળ આખા બોર્ડે એક આપણી નવી હોસ્પિટલ, મોટી 450 બેડની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જિલ્લાના બનાસવાસીઓના સુવિધા માટે, એમના આરોગ્યની ચિંતા કરવા માટે એક નવી હોસ્પિટલ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. એમાં -2, -1 અને 14 માળ હશે અને 450 બેડની એમાં સુવિધા હશે. આની અંદર જે મલ્ટી, જે સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરો છે એ લોકલ લેવલે આપણી પાસે હશે, એ તો ઉપયોગ કરીશું, પણ જો આપણે જરૂર પડશે તો લોકલ લેવલે અથવા અમદાવાદથી પણ આપણી સાથે ટાઈઅપ કરી અને કોઈ દર્દીને અમદાવાદ જવું ના પડે એ પ્રમાણેની અદ્યતન સારવાર અહીંયા મળી રહે, વિના કોઈ પણ જાતના ચાર્જ વગર, પૈસા ખર્ચા વગર અહીંયા સુવિધા મળી રહે એ પ્રમાણેની 450 બેડની અદ્યતન હોસ્પિટલ પણ બનાવવાની જઈ રહ્યા છે. આગામી 2-2.5 વર્ષની અંદર આ હોસ્પિટલ પણ તૈયાર થઈ જશે. આર્કિટેક્ટ રોકાઈ ગયા છે, એનાથી એની ડિઝાઇન અને એ બધું બની રહ્યું છે, આખું પાઇપમાં છે કામકાજ. આ પ્રમાણે શંકરભાઈ સાહેબની આગેવાની હેઠળ આખું આપણું બોર્ડ બનાસ મેડિકલ કોલેજમાં એક સારી સુવિધાઓ વિદ્યાર્થીઓને મળે. આજે 750 વિદ્યાર્થીઓ છે, આગામી સમયમાં બીજી એક બેચ આવી રહી છે, 950 વિદ્યાર્થીઓને અહીંયા એજ્યુકેશન આપવામાં આવશે. મિત્રો, સાથે જે પશુપાલકના દીકરા દીકરીઓ અહીંયા જે મેડિકલ કોલેજની અંદર એડમિશન લે છે એમને જે ભરવાપાત્ર ફી હોય એની અંદરથી 50% ફીની પણ માફી આપવામાં આવે છે, વેવ કરવામાં આવે છે. અને જે હોસ્પિટલમાં જે આગળ જે બતાવ્યું એમાં સારી સુવિધાઓ ઊભી કરી અને બનાસવાસીઓને આરોગ્યની બાબતમાં ખૂબ સારી સગવડ એમને મળી રહે, વિનામૂલ્યે સગવડ મળી રહે, આ પ્રમાણેનો નિર્ધાર જેમ ડેરીનો વિકાસ સુંદર કરી રહ્યા છે શંકરભાઈ સાહેબના અધ્યક્ષપણા હેઠળ, એ જ રીતે આ મેડિકલ કોલેજ અને હોસ્પિટલનું પણ આ પ્રમાણે સારી સુવિધાઓ યુક્ત ઊભી કરવા માટે બોર્ડ આખું શંકરભાઈ સાહેબની આગેવાની હેઠળ આગળ વધી રહ્યું છે. થેન્ક યુ. મને આપ સર્વે ખૂબ શાંતિથી સાંભળ્યો એના માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય. મારું નામ પંચાલ શૈલેષકુમાર ચિમલલ, મારી વાઇફ ગીતાબેન શૈલેષભાઈ પંચાલ, જેઓ ગત 10 તારીખે બીમારીથી પીડાતા હતા, તો એમને તાત્કાલિક સારવાર માટે અમે અહીંયા બનાસ મેડિકલ કોલેજ COVID-19માં દાખલ કર્યા હતા. તો એ લોકોની જે સેવા અને જે લોકોનું ટ્રીટમેન્ટ જોઈ અમને બહુ જ પ્રભાવિત થયા અને મારી વાઈફ 5 જ દિવસમાં રિકવર થઈ ગયું અને અમને એ લોકોએ સાજા કર્યા અને એમને જે એમનો પરિવાર જેવી હૂંફ આપી બદલ એમને પરિવારને અમે એમનો આભાર માનીએ છીએ અને એ લોકો જેવી સેવા અમે આજ સુધી કદી ક્યાંય જોઈ નથી. મારે અમે તો લોકોને એમ કહે છે કે તમારે કંઈ પણ આવી આધાર તો તાજ કરી તમે COVID-19 બધા જ મેડિકલમાં આવીને એની ટ્રીટમેન્ટ લો, તમારે 100% તમને રિઝલ્ટ મળશે. નમસ્કાર મિત્રો, મારું નામ મેહુલ બાહુભાઈ પરમાર છે. મારા માતૃશ્રી દમયંતીબેન બાહુભાઈ પરમાર છે, મારું ગામ પાલનપુર. મમ્મીની ઉંમર 75 વર્ષની છે. મિત્રો, આજે 18મા દિવસે પાલનપુર સિવિલ હોસ્પિટલની ઉમદા કામગીરી અને એમની ઉમદા ટ્રીટમેન્ટના કારણે આજે મારી મમ્મી 18મા દિવસે સિવિલ હોસ્પિટલમાંથી એકદમ તંદુરસ્ત રીતે ડિસ્ચાર્જ થાય છે. મિત્રો, જ્યારે મમ્મીને લાવ્યા ત્યારે એમની કન્ડિશન બહુ નાજુક હતી અને એમ છતાં આજે પાલનપુર સિવિલ હોસ્પિટલની ઉમદા કામગીરી અને સ્ટાફના પ્રેમ ભર્યા વલણના કારણે આજે મમ્મી 18મા દિવસે અહીંથી સ્વસ્થ થઈ અને જઈ રહ્યા છે, એટલે અમે આખા સિવિલ સ્ટાફ મેમ્બરનો અમે ખૂબ આભાર માનીએ છીએ. ભગવાન સૌને સારી તંદુરસ્તી આપે અને સૌનું ભગવાન કલ્યાણ કરે એવી અમારી પ્રાર્થના છે.